अभी संवत 2492 साधन दमास सोमवार तारीख 21/3/66 ना दिने पूज्य श्री कांजी स्वामी हूँ श्री इष्टोपदेश ना श्लोक 8 और 9 पर स्वर्णपुरी में प्रवचन स्वर्ण प्रवचन नंबर 7 नमो नो सौरियंताम नमो नो सौदानम नमो नो सौरियान नमो नो सौजयनम नमो नो सौ त्रिकालवर्ती श्रावणम ओंकार मिंदु संयुक्त नित्यम जयंती योगिन कामद मोक्षद से ओंकाराय नमो नम मंगलम भगवान मंगलम गौतमोमि मंगलम कुंकुंदारी उजेन्द्र मोक्ष मंगलम नमः समर्पितम् आठवीं गाथा सत्य स्वरूप शू है सत्य स्वरूप में असत्यपणे मानता केम मो करीने दुखी थाय छे एनी आ व्याख्या छे। आठमी गाथा नो जो यद्यपि शरीर ए परद्रव्य से आ शरीर अत्यारे क्यारे हूँ बोले कौन सज्जर से माटी से अपन जीव हो क्या जाए जीव जाए क्या जाए बीजे जात बीजो शरीर जाऊ तू क्या ना जीव तेथी तो शब्द पूरे जो अंदर आवे छे सर्वदृश्य तकार भाव लीधो छे ने शरीर नो सर्वथा द्रव क्षेत्र का भाव अन्य स्वभाव छे शरीर नो एम पहलो शरीर शब्द छे कि नहीं आज कंट्रोल ही ना जात पा मात्र थोड़ू का मरी जाऊ ये तो बे भी थे ने थी बे भी थे कहीं भूत हो गए कहीं मोह नो मोह कहीं मोह नहीं तो आता ले था। आ शरीर जड़ छे माटी रजकण छे अजीव तत्व छे एना द्रव क्षेत्र का भाव आत्मा थी सर्वथा अनस्वभावी छे अनस्वभावी हम जानो ये मोह गिरियो गिरियो माटी ने गिरी गयो क्या गिरी जाए तुम करो छो यो मोह अंदर थी हा मोह ने उभो केम थी गयो मफत नो एनी मळे एम करे पोते हैं करे से पोते घरे से क्या करे से पोते ओली गरी गो क्या अर्थ शू तो अह कह से हा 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 कह शरीर ना रजकण ए रजकण आ परमाणु छे आ तो आ कई एक वस्तु नहीं घना रजकणों नो समूह छे तो दरेक शरीर नो एक एक रजकण आत्माना स्वभाव थी एनु द्रव्य नो स्वभाव अन्य छे क्षेत्र अन्य छे एनी दशा अन्य छे एनो भाव गुण अन्य छे छता मूंड ई मारा मानी ने एनु रक्षण करू अने एना थी ठीक होय तो मने ठीक ने अठीक होय तो मने अठीक एमा रोग होय तो अठीक ई मिथ्या दृष्टि पाखंड भाव करीने अनादि थी आम रखड़ी रह्यो समझाणो काय शरीर घर मकान तद्दन द्रव क्षेत्र का जुदा छे ना मकान आत्मा नो स्वभाव आनंद ने ज्ञान एनु क्षेत्र अहीं आत्मा मा एनी दशा वर्तमान पर्याय मा एनु शक्ति गुण त्रिकाल ई पोता मा छे तो पण ई पोते कोण छे ना भान विना आ शरीर ना मोह अने घर ना मोह ई मारा तो मारा जीवा ई मारा जीवा मारी जात ना छे एम मानी जेना घर मा परद्रव छे ई वस्तु पर छे तदन क्षेत्र काढवा मोह मा जाल में फसकर पोते फसे छे एमा अनादि थी मूंड पोताना वस्तु ना स्वभाव ने भूली એમાં ફસાઈએ ફસ્યો ઘરે એમ સ્ત્રી ધન ધન એ લક્ષ્મી
लक्ष्मी ना रजकणे रजकण आत्म तत्व थी एनु द्रव्य एटले वस्तु एनु क्षेत्र एटले पवाय एनो काल एटले लक्ष्मी नी दशा अवस्था अने भाव एटले नी शक्ति बधुं आत्मा ना स्वभाव थी अन स्वभाव छे लक्ष्मी नो मुंडे लक्ष्मी ने नहीं दाखी हा यूं तो फरी परद्रव ने स्वद्रव मानी ने मुंड पर हित बुद्धि रखड़ी रहो एने खबर नहीं शू स्व शू पर मेहनत कोण कमा दूर रात कर कमाड़ो के पैसा के ना बाप ना था एना था पूनमचंद ना थे पैसा एना बाप ना थे हाँ तो एक द्रव जी वस्तु पोता पोता सीवाय अनेरा पदार्थ न जितना सर्वथा बिन स्वभावी द्रव क्षेत्र का अभाव है एने कई पर अंदर उल्लास आए ठीक हो तो ठीक हो तो बधुं मोह मिथ्या भाव करी परना पोताना मानी ने महाधर्म पाप उत्पन्न करे वधारे पाप ने सेवी आती दुर्गति वधारे जाशे एम करे एम के समझाणु खाय लक्ष्मी लक्ष्मी तू लक्ष्मी तो दूर से तारी क्या थी कमाणो की थी दूर में कमाणो थी एने राग कर्यो तो ई चीज तो एने कारण आई छे राग ने कारण आई छे समझाणु खाय राग नो भाव तारा माटे अने एनी अवस्था नी एनो भाव एना माटे एनी अवस्था ने एनो भाव एना माटे ई हुं तारे लईने आवे छे हर वस्तु ने सोने तद्दन भिन्नता एमा न मानता बेने एक मानी ने मिथ्या बुद्धि असत्य बुद्धि पाप बुद्धि दुख बुद्धि नवा पाप ने उत्पन्न करे ने करे माने के मैं ठीक करी पर स्त्री स्त्री नो आत्मा ने नु शरीर अन्य स्वभाव है तद्दन आत्मा नो स्वभाव आई एनो स्वभाव एनो आत्मा मा आ जड़ना एना शरीर नो स्वभाव जड़ मा तद्दन बे भिन्न छता आ स्त्री मने सुख आपे छे प्रतीको हो तो दुख आपे छे ए मुंड मिथ्या मान्यता पाखंड बुद्धि भ्रमणा उत्पन्न करी नवा पाप अनंता नवा बांधे अरे बात भाई वाते रहेवाने तमारी नहीं दुनिया ने आख्या आईज के राग पर द्रव है कि स्वद्रव है पर पदार्थ है कि स्व पदार्थ है आ प्रश्न मारो क्या घर नु कीधी एना बाप नत कोई द्रव्य पर नु ई आत्मा क्या थी हम दाखवा बीजो क्या थी आयो क्या चलो जय तारे लैने आयो तीन तारे लैने चलशी नहीं मफत नो मुंड पर द्रव्य मा पोतानु मानी महा असत्य बुद्धि सेवी नवा प्रतिकूलता उभी करे तो समझाणु कई कोना छोकरा पण छोकरो क्यों एने उपजाव्यो छे एनो आत्मा उपजाव्यो छोकरा नो एना शरीर ने उपजाव छे शरीर तो जड़ छे आत्मा जड़ ने उपजावे आत्मा एना आत्मा ने उपजावे उपजाव्यो एटले हूँ जनक एटले हूँ तो निमित्तपणे बोलाय छे आत्मा तो एनो छे शरीर एनु छे एना रजकणो जड़ छे आत्मा एने बनाव्यो छे पदार्थ ने दीकराना आत्मा ने आने बनाव्यो छे शरीर नो ऊंडा में उतरवो तो ऊंडो रखड़े કેમ ઊંડો રખડે આ રીતે
અહીં તો સો ને પરદ્રવ ની વચ્ચે વિવેક ની વાત કરે છે. જેને સો ને પર ની વિવેકતા ની ભિન્નતા ભાસતી નથી, તે પર ને પોતા સમાન અથવા પોતે એ છે માની અને હેરાન થઈને ચાર ગતિમાં અનંત કાળથી રખડી રહ્યો. સમજાણું કઈ? એમ પુત્ર, એનો પુત્ર નો આત્મા જુદો, એના કર્મ જુદા, એનું શરીર જુદું, એના રજકણો નો પદાર્થ જુદો છે. તારો પદાર્થ ક્યાં જઈ ગયો? કોનો પણ દીકરો એને ઉપજાવ્યો છે? છોકરાને એના આત્માને ઉપજાવ્યો છે? હા, ભ્રમણાથી ભ્રમણા આઠ મણ ની ભૂલ, આઠ પાંચ ફેરી ની, એક મણ માં આઠ પાંચ ફેરી ની, એટલે આખી આખી સારા વસ્તુ સ્વતંત્ર જગત ના તત્વો છે. આ તો અજીવ કે જીવ અનંત બીજા હો જગત ના હોવા વાળા પદાર્થ છે. શું પણ હોવા વાળો પદાર્થ છે, આ હોવા વાળાનો એ હોવા વાળો ક્યાંથી થઈ ગયો? સમજાણું કઈ? પુત્ર મિત્ર, મારા મિત્ર બોલે ને, એવું આમ બે ભેગા થાય ને, હાજી આમ ફરવા ગયા હોય ને, હા હા હા, એમાં બેઠા હોય આમને, ઓ હો જાણી એકબીજે ક્યાંય નવે, તું કોક ને બીજી કોક છે. મારા મફત નો હેરાન થઈ ગયો પણ. હા, ઉંદર વાતો કરે, બે જણા એકલા બેઠીને આમ બોલી, ખાનગી કહેવાય કાનમાં છે. ભાઈ અરે અરે, મૂર્ખાઈ થી પણ કઈ ઊંચી છે કે છે? ત્યાં પર વસ્તુ એ મરી ને ન્યાય ન્યાય ઘડી માં હું થયું અરે હું એકલો છું. એમ નહીં પડી જાય બીજાને કે તને આને શું થયું આ? પણ એ પરદ્રવ છે, શરીર પર વસ્તુ છે, એની મુદતે ત્યાં શરીર રહે છે, એની મુદતે આત્મા પોતાને કાળે રહે છે, તારે કારણે તારા ભાવે બિલકુલ રહેતો. હા હા, સમજાણું કઈ? મિત્ર યાર, શત્રુ લ્યો, શત્રુ કોણ જગત માં છે? બીજો પ્રતિકોળ માને છે કે શત્રુ નો દ્રવ ક્ષેત્ર કાળ ભાવ જુદા છે. એ ક્યાં તને નુકસાન કરે છે? તેમ હેરાને ક્યાં કરે ને હિતે ક્યાં કરે? હેરાન હિત કોઈ પરદ્રવ કરતો નથી. તારા ભાવમાં આત્મા જ્ઞાન આનંદ સ્વભાવને ભૂલી આ મને નુકસાન આ મને લાભ કરે એવી માનતા ના ભ્રમણાને, ભૂકા ભ્રમણાને ઘૂંટી રહ્યો, અસતની ભ્રમણાને ઘૂંટી રહ્યો છે. એના ફળ તો ઊંધા બંધના પડી ને ચાર ગતિમાં રખડવાના આવે આનંદ કાળથી. શત્રુ આદિ સબ અન સ્વભાવ કો લી હુઈ, દેખો બધા પહેલેથી લઈ લઉં, શરીર અન સ્વભાવ કો લીએ હોય, ઘર અન સ્વભાવ કો લીએ હોય, ધન સ્ત્રી પુત્ર મિત્રો અન સ્વભાવ કો, કે એનો અનેરો સ્વભાવ જડ નો અને આત્મા નો બીજો છે, અન્ય હે, આત્મા થી બિલકુલ જુદા છે. કેમ છે આમાં ભાવભાઈ? મંદર ના આત્મા ને લઈને તો કઈ આ ઠીક થાય કે નહીં? આને કઈ બોલે બાપા બાપા કરે તો ઠીક થાય કે નહીં? હે નહી, પણ હવે બાપા તમારે ખર્ચો ખર્ચો બે પાંચ હજાર, મારી ઓલી ના રાખશો બધા તો તમે બે ચાર લાખ ખર્ચી હોય, બે ચાર લાખ આપી દે. સમજાણું કઈ? બધા દૂધ ને ધાણી મફત ના, મમતા મમતા મમતા, પૈસા એ કઈ, છોકરો કઈ, પર ચીજ આ ચીજ જુદી, એ ચીજ એના દ્રવ ક્ષેત્ર કઈ. સરથા શબ્દ વાપર્યો છે ને, સરથા શબ્દ જો અંદર અર્થમાં આવશે. પરંતુ મૂંઢ પ્રાણી મૂળ ની કર્મ કે ઝાડ ને ફસ કરો, કર્મ ને લઈને નહીં, કર્મ પરદ્રવ છે. હા, તેની જાળ ને ફસકર દેખો ને, પ્રાણી પ્રપદ્ધતિ માને, પોતે માને છે એમ કેવું છે ને, એટલે માને છે એટલે થયું, ખલાસ થઈ ગયું, એ મૂળ ના કર્મ ના વશ પડ્યો, એને આત્મા કે સમાન માનતા. અરે ભાઈ, અમે ને શરીર એક છીએ, બે એક હારી હારી છીએ, હારી કે દી હતો, શું તો અનંતકાળ નો છો, આ તો નવાયું છે, અનંતકાળ નો તું અનાદિ નો છો, આ તો નવાયું છે, આ કેદી હતા, રજકમ તારી પાસે હતા કેદી, ઓલા ભાવમાં બીજા રજકણ હતા, ઓલા ભાવમાં ત્રીજા હતા, હવે એ તો આ રજકણો આવે ને જાય છે, એ તો જુદા જુદા છે.
પણ એના અવયવ દેખી ને અવયવ મારા આવી આંખું ગોળ ચક્કર ને આ ને આ મોઢું ને આંતરું ને આ લાલ આન કાન જેવા કુંડલ જેવા કાન ને ના ગરુડ જેવું આંખ્યું હરણની આંખ્યું જેવી મોઢું ચંદ્ર ના ઓલા જેવું ધૂળ જેવું એવું સાહિત્યકાર ને સાહિત્યકાર લખે ને એવું ભાઈ બરાબર ભાઈ લખે હો સાહિત્યકાર કઈ વિચાર લડાવે ને હે હા પુરુષ કેળના ગર્ભ જેવા કેળના ઓલા હોય છે ને થાંભલા કેળના થાંભલા હા થાંભલા કોણા થાંભલા ધૂળ મેં નથી પાયખાના ના થાંભલા છે હા વિસ્તા ને પીસા ભરેના થાંભલા છે હે હા અરે અરે એને કઈ આત્મા કોણ ને પરદ્રવ કોણ ખબર ન મળે ને પરદ્રવ ને પોતાની માની ને મુંડ થઈ મોટા દુઃખ ને ઉપર વરી રહ્યો સમજાણું કઈ આત્મા સ્વ ને પર કે જો ખુલાસો છે ને બોલતો સ્વ પર વિવેક જ્ઞાન હિનમ છે ને બોલતો સ્વ ને પર ના વિવેક એટલે જુદાય આત્મા સ્વ ને શરીર કર્મ સ્ત્રી કુટુંબ લક્ષ્મી પર બે ના વિવેક વિવેક નામ જુદાઈ જુદાઈ ના જ્ઞાન થી રહી બે જુદી જુદા ત્રણેય કાળે છે છતાં બે ના જુદા ના ભાન વિનાનો મુંડ શરીર આદિ પર પદાર્થો કો આત્મા અથવા આત્મા કા સ્વરૂપ ઈ સમજતા એ અમે છીએ કઈ અમારું સ્વરૂપ છે અમે એક જ જાત છીએ અમારા અંગ છે ને ભાઈ અમારા અંગ અને કઈ અને નથી કેતા કે ભાઈ ડાંગે માર્યા પાણી કઈ જુદા પડે હે એમ ડાંગે માર્યા પાણી જોઈએ એમ આ બધા અમે એક જ છીએ બાપા કઈ અમે એક અંગી કઈ જુદા પડે જુદા છે રામભર ને મારા ડાંગે માર્યા પાણી હું પાણી ના રજકણ રજકણ જુદા છે પાણી ના રજકણ રજકણ જુદા છે દરેક પોઈન્ટ રજકણ રજકણ નો અસ્તિત્વ નું સત પાણી નો એક એક રજકણ પોઈન્ટ ભિન્ન ભિન્ન છે કોઈ રજકણ સત કોઈ રજકણ રૂપના સત રૂપે અસ્તિત્વ રૂપે થતો કોઈની મોજૂદગી કોઈની મોજૂદગીમાં ગરીને હૈયાતી રખાતો ખબર ન મળે સ્વ ને શું પર સ્વ પર કે વિવિધ જ્ઞાન છે પુરુષ આદિ પદાર્થો કો આત્મસમાન દ્રઢતમ મોસે વશ દેખો દ્રઢતમ આ તો મિથ્યા દ્રષ્ટિની વાત છે સમ્યક દ્રષ્ટિ પર ને પોતાનું માનતો નથી અંશે રસગ્રસ્ત આશ્રમમાં રહ્યા છતાં લાખો ઈસ્ત્રી હોવા છતાં રાજપાટમાં પડ્યો છતાં એક અંશ પણ ચીજ મારી આ નથી હું તો જ્ઞાન ને આનંદ છું ફક્ત મારામાં જરી આસક્તિનો અંશ થાય છે રાગનો એ મારી કમજોરીનું પાપ છે એ ચીજને લઈને મને સુખ છે એ ચીજ મારી છે એમ સંગત દ્રષ્ટિ ગ્રસ્તાશ્રમમાં રહ્યા છતાં સમજાણું કાંઈ એક અંશે પણ મારી આત્મા સિવાયનો રાગ પણ મારો નથી એ બંધનું કારણ ને ઉત્પન્ન થયેલો વિકાર દુઃખરૂપ છે તો બીજી ચીજ તો મારી છે સંગત દ્રષ્ટિ ધર્મી સ્ત્રી ને દીકરી ને સુખ માનતો નથી સમજાય છે શત્રુ ને દીકરી ને દુઃખ માનતો નથી એ મને દુઃખદાયક છે પરદ્રવ નહીં પરદ્રવ દુઃખદાયક હોય શકે તારી ઊંધી માનતા તને દુઃખદાયક છે ને હવળી માનતા આત્મા સુચિદાનંદ સ્વરૂપ એનું ભાન તને સુખદાયક છે એ સિવાય કોઈ પરપદાર્થ સુખદાયક દુઃખદાયક છે જ નહીં કો સમજાણું આમાં આદિ શબ્દમાં બધું લીધો અમારા દેશ ના જુઓ ને મરે છે કે નહીં દેશ હતું જ્ઞાનાનંદ સ્વરૂપ પોતે છે એને પોતાની હયાતીનું ભાન નથી એ પર હયાતી વાળા પદાર્થોથી સુખ ને દુઃખ ની કલ્પના કરી મિથ્યા ભ્રમણામાં ભ્રમણાનું ફળ શું હોય ભ્રમણ ભ્રમણાનું ફળ ભ્રમણ ચોરાશી ના અવતાર કે છે કે મોહ કે વશ પ્રાણી
व्यादि को जो के द्रव क्षेत्र काल भाव लक्षण रूप दरिक हरेक प्रकार से है, सर्थानों अर्चने आत्म स्वभाव से भिन्न स्वभाव वाला है। यहाँ भगवान आत्मा, ये तो ज्ञान आनंद शांति श्रद्धा स्वरूप आत्मा से बहुत अंदर विकार करे ये समय नहीं पर्याय मापन छता विकार कहे एनु स्वरूप थी जत नहीं, जेनु स्वरूप थतु नहीं तेने पोता ना मानवा एनु नाम भ्रमणा। विकार ना परिणाम ने पर मानवा पोता ना भ्रमणा। एनी भूल नी एने खबर पड़ती नहीं, आ भूल छे आते भूल छे क्याते मारो गुण से छे भूल ने माने गुण। अरे ई भूल सी थी निकले ने दरेक चीज शरीर आदि देश आदि के शत्रु मित्र आदि एना द्रव क्षेत्र का भाव लक्षण लक्षण बताना जुदा से आत्मा मानता है। दृढ़तर मोह वाला प्राणी पाछो साधारण नहीं मोह आसक्ति नो नहीं जरिए थी तो आ तो दृढ़तर मोह वाला प्राणी। ओ शरीर नी अनुकूलता हो बापू तो आपने ठीक पड़े हो। हवे जड़ना द्रव क्षेत्र काल भाव हरखा रहे तो तने ठीक पड़े एनो अर्थ शू तो माटी है अजीव तत्व है रूपी तत्व है मूर्त तत्व है तो अमूर्त तत्व थो बेतत्वी तत्व नी जात जुदी है जात जुदी ने बीजी जात तने लाभदार थाय भ्रमणाकारी है भ्रमणा समझाणु काय मोटा भण्या गिण्या ने भ्रमणा अंदर में गरी गया पर वस्तु की हमने आम थाय पर वस्तु ना ने काम करी दिए भावे हूँ मूंड भण्यो हूँ भरे ने समझाणु काय सर्वज्ञ परमेश्वर त्रिलोकनाथ वितराग देव जेने एक समय में त्रण काल त्रण लोक नु ज्ञान ये भगवान तो के छे ने एम छे के अनंत पदार्थ छे ने भाई हूँ एक छो जगत में तो अनंत छे ती अनंत पदार्थ दरेक पोताना स्वभाव लईने रहेला छे तो एनो स्वभाव एना मा तारो स्वभाव तारा मा तारा स्वभाव ने ई मदद करे नुकसान करे एवं त्रणकाल में बनतो एना स्वभाव ने तू मदद कर बीजा द्रव्य ने सेवा करी ने मदद करूं धूलमय नहीं कौन सेवा करे सारी बात आपकी भाई बीजा सेवा थी आ मरी गया के सुधरी लाइवा सेवा करी से बधा नहीं अपने सेवा सेवा एटले शू आ शरीर में रोग थे तू तो मटाड़ी सकते नहीं बीजा सेवा करवा गो जन सेवा व्याख्या शू जन एटले हूँ परद्रव है એની સેવા એટલે શું એની દશા એની દશા તો એનાથી થાય છે આ બધા એમને એમ રખેલા નથી મેં બધા અડધા અડધા લુગડા પહેરીને ફરતા હતા આ બધા ફરતા થયા એમાં એમ કે અમે કઈક સેવા કરીએ છીએ અમે આમ કરીએ છીએ એમ અને આપણે સાદા લુગડા થવાનું આમ સેવા કરીએ ધૂળમાં નથી લુગડા તો સાદા કે એના જડના છે સમજાણું કાંઈ સાંભળી નો ગોઠી દીધી સાચી વાત વાત હતી આપડે પાવર ચડી ગયા છે ને બધાને ઘણા ને એમ કે નહીં કોઈ કોઈ ની સેવા કરી શકતો ને સેવા તારી સહી ભાઈ મરી જાય પચીસ વર્ષ ની જુવાન તું વીસ વર્ષ નો મરી જાય રાખી ને સેવા ભાઈ ના પણ ભાવ તારે ભાવ માં તાર રાખો ભાવ તારા ભાવ થી ત્યાં કઈ થતું નથી એમ તારા ભાવ થી પરમા બીજા દરમા થઈ જતું છે હાલો દીકરો મરતો પછી વરો નામ રામ લે લે કરતો બે વર ના પરણી લીલી હાથા જેવી બાયડી મૂકીને હાય હાય આ કરતા પરણાવ્યો નો ભણાવ્યો કરતા એમ કે લાવો લઈ લઈએ જ્યાં જ્યાં છ મહિના ત્યાં ક્ષય છે ક્ષય ની અસર થઈ છે ટીબી છે કેટલા વખત થોડી ટીબી શરૂ હોય છે પછી લગ્ન કરે બોલ્યો નહીં મારો હા હા અરે ત્રીજે નંબરે ગયો હા હે શું છે
તો પરદ્ર છે બાપુ, એ પર વસ્તુ છે, આત્મા જુદો ને એના રજકણી જુદા. એનાથી લાવા લેવા ગયો, મિથ્યાત્મા લાવા લીધા. લાવા નથી આવતા બધા, લાવા નીકળે છે ને જ્વાળા આવી ની સંદેશ મને મુંગરા માંથી જ્વાળા કાઢી અગ્નિ ની તે પૂતિ અજ્ઞાન ની. હા મારા અમે લાવા લીધા હો ભાઈ બાને, જેમ છેલ્લો પેલો અમારે હતું છેલ્લો લાવો લાવો લઈ લીધો. મૂળ મારા વેવા બોલે ને બેઠા પાંચ જણ, હા ભાઈ અને આપણે છેલ્લું પેલો તમારી પાસે મૂડી પૈસા, તમારે ક્યાં બીજું હતું સંતાન, હાથ પાંચ આપણે કઈ છે એમ બોલે ભાઈ નવરી તને, હાથ પાંચ આપણે કઈ છે, હાથ પાંચ એટલે કઈ જાણ્યું છે. આ એક છોકરો હતો ત્યાં, બહુ સારું છોકરો પણ ક્યાં તારો હતો, છોકરો એના આત્માનો, શરીર એના જડ નો, તારું કેદી હતું એમાં. હવે હું કરું આમાં, મારી નાખ્યા જગત ને મોહ એ કરી મિથ્યા, દ્રઢતર મોહ, મહા મિથ્યા ભાવ, સમજાણું કાય. હુની વેસે શ્રેયાજી કો આત્મા નહીં, બપી તો આત્મા કે સમાન માનતા રહેતા હે, સમજાણું. અમારા જેવા છે એ બધા, અમે જ છે, એક જ છે, જુદા ક્યાં છે. અમારા ધારા પ્રમાણે હાલે જો, ઈચ્છા થાય જો હું ચાલુ છું. આમ થાય છે કે નહીં ધાર્યા પ્રમાણે? ના ના, આમ તો કરો, એ ક્રિયા એના તારી ઈચ્છાથી થતી નથી, તને ભાન નથી. એની અવસ્થા, એનો સ્વભાવ એનામાં છે, એનો અવસ્થાનો આમ થવો, એ સ્વભાવ તારાથી અનસ્વભાવી છે. એટલે આ તો તારાથી થાય હરામ વાત હોય તો એમ કે છે. એ ખાવા બેઠો એને રોટલી ને કે રો હારા હરખા, એના પૂરી ઘીમાં તળેલી પૂરી, અને આમ રો ઊંચા હોય સમજાને, જમાદાર ને કેરીના મોટા ઊંચા આવે છે ને લાલ ચોળ, હિંગળું જુદા છે, આમ ખાતો હોય ત્યાં આવો હો હો જાણે વૈકુંઠમાં બેઠો જાણે. ખરા મૂંડ જો, એ તો જળ છે, માટી છે, રતકણ ધૂળ છે, એની અવસ્થાથી તને સુખ થાય માન્યું કે જી ત્યાં બરાબર. સમજાણું કાય બરાબર. વાત ભારે, ત્યારે સંચીતી એમ ન માનતો હોય તો છોડી દેતો છે ખાવું, ખાય છે જ કેદી, આમ તો ખબર તને ખબર નથી. એ તો જળની ક્રિયા થાય છે તેને જોવે છે, અજ્ઞાની જળની ક્રિયા થાય તેને હું કરું છે માને છે, ફેર માનતા માટે. પીટુ આત્મા કે સમાન માન સ્વની છે ને, સ્વની પ્રપદ્યતી એમ છે ને, એનો છે પોતા પણ માને છે શરીર ને લક્ષ્મી. અરે બાપા, એ પર વસ્તુ તારે ને ક્યાંય આધે ને છેડે સીમ્યા તે ક્યાંય હિંમત નથી, સમજાણું. એ દાખલો હવે આપણે જો પછી આપશે. પુત્ર મિત્ર ઘરતન પિયામ ધન રીપવા વિપદાર્થ, બિલકુલ સર્વથા શબ્દ હતો ને, બિલકુલ નિજ સે ભિન્ન હે માનત મુંડ નિજાર્થ છે. આઠમો શ્લોક છે, આઠમો, હિન્દી નહીં ભાઈ, હિન્દી બોલમ નહીં. પુત્ર મિત્ર ધર તન તિયા, તિયા એટલે સ્ત્રી, તન શરીર, ઘર, ધન રીપુ, રીપુ તો દુશ્મન, આદિ પદાર્થ, કો કુટુંબ બધું લઈ લીધું, બિલકુલ નિશ્ચય ભિન્ન સર્વથા તારા આત્માથી જુદે જુદા તારે ને એને કાંઈ મેળ ન સંબંધ નથી. આને સગવડતા મારે નહીં, જયારે સગવડતા હોય ત્યારે મારે સગવડતા, અમે સુખી આ દુખી, મૂંડ છો બે રીતે મારા, સમજાણું કાય. કોને સગવડતા? પરદ્રવ્ય ને લઈને આત્માને સગવડતા,
તારો સ્વભાવ જુદો, એનો સ્વભાવ જુદો, એની એને લઈને તને સગવડતી ક્યાં છે? અને એની પ્રતિકૂળતા લઈને તને પ્રતિકૂળતા અગવડતા આવી ક્યાંથી? અડતું નથી ને એ દ્રવ્ય, ને અડતું નથી, તું એને અડતો નથી. કેમ કે સૌ સૌના ભિન્નમાં પોતાની મર્યાદામાં પોતે રહેલા છે. એમાં આનાથી મને ઠીક ને આનાથી મને ઠીક એ માન્યતા મિથ્યા દ્રષ્ટિએ મૂંઢ માંથી ઉત્પન્ન કરેલી. સમજાણું કઈ? બિલકુલ નિશ્ચય ભિન્ન હે, બિલકુલ પાછું સરતા કે નહીં માનક મૂંઢ નિદાન ઉત્થાનિકા. શરીરાદી પદાર્થ જો કે મોહવાન પ્રાણી કે દ્વારા મોહવાન પ્રાણી દ્વારા અમદાની અજ્ઞાની ઉપકારક એવમ હેતુ સમજે જાતે હે, એ એવા મૂંઢ જીવોથી એ જીવો એ બધા મને ઉપકારક છે, હેતુ અમારા છે, એ અમારા સમજે જાતે વે સબ કહેતે હે. એ કેવા પ્રકારે છે એનો કોઈ દાખલો હે, ઉસકે આગે શ્લોક મેં ઉલ્લેખિત દ્રષ્ટાંત દ્વારા દેખાતા હે, દાખલો બતાવે. દિગદેશભ્ય ખગા ઇતિ સંવસતિ નગે નગે સ્વસ્વકાય વશાત યાંતિ દેશે દીક્ષુ પ્રગે પ્રગે. દેખો ભિન્ન ભિન્ન દિશાઓ રાતે આવે છે ને, નિશાળમાં આવતું ભાઈ એવું પેલું નિશાળમાં આવતો, હવે કોને નહીં આવતું. એ શ્લોક આવતો દલપતરામ ના વખત ના, દલપતરામ સુધી હતા ત્યારે કદરા કદરા કવિ દલપતરામ ડાયા ભાઈ, 8 વર્ષ પેલા અમારી જેમ નાના ભણતા ત્યારે એ દલપતરામ પછી એના દીકરા હતા નાનાભાઈ ની છે ને, એ તો અહીંયા આવ્યા હતા નાનાભાઈ અહીંયા આવ્યા હતા. અને બીજા ભાઈ બધા મળેલા મને, બધા મળ્યા હતા નહીં અહીં 8 વર્ષ ઉજવું છું નાનાભાઈ ની પંખી મેળો પ્રૌઢ ઉડી આકાશે આવ્યો, પંખી નો મેળો ઉડી અને આકાશ બેઠો, હવાર પડે ત્યાં હો હો હલા જાય, હવારે પડે તે ક્યાં ક્યાંથી આવ્યા ત્યાં જવું એનો નિયમ નહીં, ગમે ત્યાંથી આવ્યા અને ગમે ત્યાં 12 કલાક બે ભેગા હોય એકબીજા સામું જોયા કરે, રાતે ખાય નહી, બગલો બેઠો બગલી બેઠો બેઠો બહેન બહેન ભેગા થયો અહીંયા મહિને આ ગયા હતા, બહુ ભેગા થતા એ ખાંડ વાળો કોણ કહેવાય હું છું વઢવાણ નાતાલિયા એના મકાન નીકળ્યા હતા ને 36 સાલમાં, કે પાછળ ખાલી અને મોટું ઝાડ, એટલા જનાવર એટલા જનાવર આવે પાછળ કોઈ રહેતું નતું, કરોડપતિ નાતા લ્યા કાંતિભાઈ બોલી ગયા ને ડાક્ટર કાંતિભાઈ ડાક્ટર ને નાનાભાઈ ના જમાઈ દીધી કરોડપતિ મોટા, ત્યાં અમે એવું ઉતરી આવતા પાછળ ઝાડ ખાલી મકાનો ખાલી કોઈ માણસ નહીં, એટલે એટલા પંચો એ તો કોવા હળ હાન પડે ત્યાં હો હજારો, પછી સુખ થઈ જાય હવાર પડે પછી ક્યાંથી આવે ને ક્યાં ગયા એનો મેળ નહીં કાંઈ ઉડવા માંડે ભરડા ચારિકો એ હું ડાકલો આવતો પેલા ચોપડીમાં આવતો એમ ત્યાં કહે છે કે ભિન્ન ભિન્ન દિશાઓ અને દિશો દિશા જુદી ને દિશા જુદી દેશ જુદા જુદા દેશ ને દિશામાંથી ઝાડમાં ઉડીને ઉડકર ઉડ ઉડ કર ઉડ ઉડ કર આમ પંખિયામાં આમ કરતા કરતા આવે ને ગતિ કરતા કરતા પક્ષીગણ વૃક્ષો પર આકર રેન બસેરા કરતે હે, રેન બસેરા રાતે વસવું કરે, ક્યાંથી આવ્યો ક્યાંનું ક્યાં 12 કલાક બે પીધા સવેરા હોને પર હવાર જ્યાં પડે અપને અપને કાર્ય કે વસે પણ કોઈને કારણે નહીં, બોલો આ ઉડે છે તો આમ જાઉં એમ નહીં, પોતાની ઈચ્છા પ્રમાણે હાલ જ્યાં ઉડીને બોલો ઈચ્છા પ્રમાણે ઉડીને નહીં જાઉં, પછી ક્યાંથી આવે તો જ્યાંથી આવે ત્યાં જાઉં એમ નહીં, અપને અપને કાર્ય કે જુદા જુદા દિશાઓ પછી દિશા જુદી, જે દિશા એ દિશા પડી રહી હાલે ઉગમણા હાલે આત્મણા, દિશો જુદો દેશ આવ્યો બીજા દેશમાંથી આવ્યા હોય ને જોને ઓલા જનાવર નથી આવતા ક્યાંયથી આવે મુંબઈ બહુ આવે કઈ દિશાથી આવે તો
જનાવ હા બહુ થી લાખો જનાવ માથે હા આવતા મુંબઈ મેં જોતા ને અહીં આવે છોલા પુંજરા પુંજરા આવે ત્યાં ચાર મહિના આવે શિયાળામાં પછી વેચે હજારો લાખો ક્યાંય વેરે છે ક્યાંય બહુ દીર છે તે હજારો ગો હરે છે હજારો ગો હરે છે કુંજરા આવે કુંજરા હે હા અહીં આવે છે ને આખા દેશમાં આવે છે વર્ષો થયા અહીં તો મેં બધા ભણ્યા છે અહીં દામનગરી તળાવ છે ત્યાં તો આખો દી પડ્યા હોય આખો દી ઢગલા હું ત્યાં જતો ને પેલા સમીસર વાંચવા બહુ છે તે મહિન મહિલ છે તે બરાબર ખાડો હતો ત્યાં જતો ને કોઈ માણસ નો ત્યાં એ મહિલ છે તો શંકર દેવળ નહીં આવે એટલા કુંજરા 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 પડ્યા રે ત્યાં રાતે નીકળે પછી ખાવા દિવસે પડ્યા બહુ ગરમ હોય ને શરીર પાસે પણ ક્યાં છીએ એના ક્યાં એનો મેળ ન હોય એમ ક્યાંય વૃક્ષો પર આકર રેન વસેરા કરતે હૈ એ રાત નો વાસો કરે સવેરા કારકે જુદા જુદા શ્રી જાઓ અને દેશો ને ઉડ જાતે જૈસે પૂર્વ આદિ દિશાઓ પૂર્વ માંથી હાલ્યો આવે કોઈ પંખી કોઈ અંગ બંગ આદિ મેં હાલ્યા આવે બહુ છેટે થયો એ મુંબઈ માં જનાવર આવે બહુ છેટે આવે કેતા ત્યાં અમે કોંગ્રેસ ના હાઉસ માં તમારા ત્યાં કે આ ખૂણા માંથી આવતા બહુ દેશ થી હજારો ગાઉ થી આવતા લાઈન સરસ અન્ના એટલે તમે પંખી ના અંગ બંગ આદિ વિભિન્ન દેશો ત્યાં ઉડકર ઉડકર પક્ષીગણ વૃક્ષો પર આ બેઠે હૈ રાત રહેને તક નહીં વહી વસેરા કરતે હૈ 12 કલાક બે રાત હાંજ પડી તે હવા ઉઠી સવેરા હોને પર અન્ય દિશા લ્યો દિશા નું નક્કી નથી કે આ ઠેકાને જાઉં એ જીવન ઉડવાની ઈચ્છા થઈ છે હાલી ગયું અનિયત એટલે આ દિશાએ જાઉં એવું કઈ નક્કી અની દિશા દેશ કી ઓર ઉડ જાતે હૈ દિશા ને દેશ બે આ દેશ માંથી આવ્યા માટે એ દેશ માં જવું આ દિશા આવ્યા માટે એ દિશા જવું એવું કઈ નહીં ઉનકા યહ નિયમ નહીં રહેતા કે જીસ દેશ સે આયે હો ઉસી ઓર જાવે એ તો કઈ સે આતે હૈ ને કઈ કે ચલે જાતે હૈ વૈસે સંસારી જીવ લ્યો એ નરક દુત્યાદિ રૂસ્થાનો સે આકર જાણો એવો પ્રશ્ન કર્યો કઈ કોઈ કીધું ને આણંદજી આનો હક પણ કર્યું ને મનસુખ નું જ્યાં સીતો ત્યારે અમે ત્યાં હતા ને હત્યાશી દર્શનો તમામ અમરેલી નાના ભાઈ આવેલા હક પણ થયું કે અમે એને પૂછ્યું કે શું ભાઈ કન્યા આવી છે થોર માંથી આ ધણી આવ્યો છે કોઈ નર્ક માંથી કઈ મેળ નથી સમજાણો એના થઈ એમ કે ક્યાંક એને પૂછો પ્રશ્ન પૂછો એમ કઈ આ સંબંધ નહીં કે સંબંધ કાંઈ ન મળે એક આવી બાયડી ક્યાંકથી ફોર માંથી મરીને આવી હોય ને ઓલો આવ્યો ક્યાંકથી મરીને પીરડ માંથી એ બે ભેગા અહીં કુકરણ યોગતા ના એવા દ્રક્ષિત કાળ હોય સંબંધ થઈ એવું કઈ કે લેવા દેવાનું કાંઈ લેવા ને દેવાનું હોય સમજાણું કાંઈ શીતળ માં પ્રશ્ન થયો કઈ એમ કે આ બધા ભેગા કાંઈ ન મળે એક મરીને ક્યાંક થી આવી એક મરીને ક્યાંક થી આવ્યું હોય જેને એક પંખી હોય ક્યાંકથી મરીને એ વળી માણસ થયો હોય એક પીરડ નું હોય ક્યાંક ખાતું જો એમાંથી મરીને એ બાયડી થયો હોય એ બે ભેગા થાય એમાં હું છે પણ ધૂળ ને કામ કરે એકબીજાને સંબંધ લેવા ને દેવા કાંઈ ન મળે પણ મારો જે આ 25 વર્ષ ભેગા રે આ 12 કલાક ભેગા રે આ 12 કલાક રે રાખી આ 5-25 વર્ષ ભેગા રે ત્યાં માને આપણા છે બધા ધૂળ માં કારણ નથી આંબલ ને હોય બરાબર ક્યાંનો આવ્યો ક્યાં ગયો અરે મારા છોકરા મારા છોકરા બાપ હોય કે રે અરે આ છોકરો જો હત ને તો મારો મરણ માં ઠીક પડે એ કાકરે પરદેશ માં મોકલ્યો ત્યાં પણ તારો છોકરો હતો આવા આવા મારા ભ્રમણા ના પોટલા ઉભા કરી હાથે કરી મુંડ પરદ્રવ ના સ્વભાવમાં મને ઠીક પડે છે અને ઠીક માની રખડી રહ્યો પોતાના જાત ની ખબર ને મળી હું એક આત્મા જ્ઞાન ને આનંદ કંદ છું મારો સ્વભાવ તો જ્ઞાન ને આનંદ છે એ મારું જ્ઞાન ને મારો આનંદ મારા માંથી આવે છે કઈ કોઈ ના નિમિત્ત માંથી આવતો આ ઇન્દ્રિય થી જ્ઞાન આવતું નથી ઇન્દ્રિય થી સુખ આવતું નથી બહાર માંથી ક્યાંથી આવતું
કે છે સંસારી નારકાદી ગતિ કોઈ નરક માંથી આવ્યો હોય, જો કોઈ ઢોર માંથી આવ્યો હોય, ઘરમાં દવા માણસ હોય, કોઈ નરક માંથી આવ્યો હોય, કોઈ પશુ માંથી આવ્યો હોય, કોઈ પંખી માંથી આવ્યો હોય, કોઈ સમજા ને કીડી માંથી આવ્યો, કોઈ કીડી મરીને બાયડી થયો ઈસ્ત્રી થયો, એ કોઈ દીર મરીને ભૂતરા ભૂતરા માંથી મરીને આવ્યો હોય, કોઈ ઘરના દવા બાર માણસ ના જુદા જુદા નરક ગત્યાદી રૂપ સ્થાનો છે આકર એ કુલ મેં અપની આયુ કાળ પર્યંત રહેતે હોય, એટલે ચાર પોર રહે પંખી ચાર માં અહીંયા નું આયુ જેટલું હોય લઈને એટલો એટલો પાર રે અહિયાં. હે વેમ પડતો નથી એને મારા મેં હાટું કરે છે વેમ કર તારા નથી કોઈ દી ત્રણ કાળ માં એની આમાં ચક્કર જોઈ આમ મરતા પણ હોય પાંત્રી વરે ની બાયડી નો ગાડીઓ હોય મરતા ના હોય. અરે રે હવે શું કરશો તમે બીજી પણ છો આ છોકરા તમ છે ને હા યાર હવે મારો ગયો બે પાંચ લાખ ની મૂડી અને ઓલું પાંત્રી વર્ષ મરતી અને ચાલી વર હોય નક્કી પણ છે નહીં આ આ છોકરા ત્રણ બિચારા ગરીબડા જો ઓલી આવી આખરી હા બિચારા ને હેરાન આ નહીં માને ને આ નહીં માને ઓલી શોક ની મફત ના પછી રોવે ઓલો રોવે ઓલો રોવે ભેગા હે છોડી દે પર મારા ને પર ને લઈને સુખ દુઃખ મને થાય માનતા છોડી દે આયુ કાળ પર્યંત ઓલા ચાર પોર રહેતા આ તો થોડો રહે એમાં આવે શું છે મિલ જુલ કર રહેતે હે આયુ પર્યંત સુધી ઘરમાં દસ માણસ પંદર માણસ ભેગા થયા એકબીજા એકબીજા છોડ્યું છોડ્યું ભાઈ નાના મોટા આ ભો આ ભાઈ અમારો નામ છે મારી બેન છે મોટી બેન છે નાની બેન તારા કોઈ ન મળે તારા કોઈ ન મળે તું તેનો કોઈ ન મળે તારા તું નથી કોઈ નો તારો તું એનો ભાઈ નાખ્યા છે ને બ્રહ્મનાય થી મારા સ્વભાવ શું છે આ ભેગા થાય પછી વયા જાય એકબીજા હું શું છે ફીર અપને અપને કર્મો કે અનુસાર દેખો એ ભેગા થયા પાંચ પછી આયુષ પ્રમાણે રહ્યા ને જેવા પાછા ભાવ કર્યા ને કર્મ બાંધ્યા ઉડીને હજા ગયા એની ગતિ કોઈ નર્ક માં ગયો ને કોઈ ઢોર માં ગયો ને કોઈ કીડા માં ગયો ને કોઈ કીડી માં હજા ગયા કોઈ લેવા લેવા સમજાણું કઈ આ તો સોપર પદાર્થ ભિન્ન છે એને એક માનવા મિથ્યા છે એ બતાવે છે ભાઈ બરાબર સો પદાર્થ પર બે તદ્દન ભિન્ન છે એને મારા માનવા એ મારાથી સુખ દુઃખ એને થાય એનાથી સુખ દુઃખ મને થાય એ ભ્રમણાચારી પાપ ની મિથ્યાત્મનું પાપ છે એમ કે છે કરી શકે ન આવ્યું ક્યાં આવ્યું એમાં એનો સ્વભાવ એનો એ શું ક્યાં કરી શકે એને સેવા કરે બાયડી ને છોકરા ધૂળી કરતા નથી હવે આંબળ ને એ તો રાગ એનામાં કરે દેહ ની ક્રિયા દેહ ને લઈને થાય તારી આ દેહ ને દેહ ને એની ક્રિયા બધી નથી સેવા કોણ કરતો તારી મારે પણ ગાન પણ ના હનીપાત પીધા છે ને હનીપાત ના ભૂલી જો ભૂલી સત ને શું છે અસત શું છે એવું છે મહાપુરુષ થયા વિના એ ખાધી શકે જ નહીં ઠીક ને સુજભાઈ હા રાકો થયો મારો રાકો ભીખાડી હા ભીંત પાડે છે ને માગે એ ભીંત પડીશ નહી હો નહી તો મરીશ ખરી જ નથી તું પોતાના આયુ કાળ પર્યંત બધા ભેગા રે એ ફીર પોતાના કર્મ અનુસાર
એક ભણાના જમનારા તું જો, એક ભણે જમનારા સૈનિક રાજા એનો દીકરો રવિકુમાર, એની રાણીઓ એક એક દાદા જમનારા. સૈનિક મરીને નરકે ગયા, રવિકુમાર સ્વર્ગ માં ગયા. રાણીઓ કેટલી ત્યાગી થઈને સ્વર્ગ માં ગઈ. ક્યાં ભેગા કોને દેવા દેવા. સીતાજી લક્ષ્મણ ને રામ ભેગા રહેનારા ત્રણ વનવાસ માં ગયા ત્રણ. ઓહો, રામ ને લક્ષ્મણ, રામ ને સીતાજી ની સેવા કરે લક્ષ્મણ. જંગલ માં વન માં 25-4 ગૌ પગ ઉઘાડા, એ સીતાજી નું શરીર હું આવું કુંભ પગ થાકી ગઈ છું, હવે હું નહીં આવી શકું. બેસો માતા, બેસો અહીંયા, હું ફૂલ લઈ આવું. ફૂલ લઈ આવી, ફૂલની મણ બે માં ફૂલ લઈ આવે જંગલમાં, પાથરી નું આવે. સીતાજી રામ પોતે રોડ રસોઈ બનાવે, લખણ પોતે પાછું દેવ ત્રણ ખંડ નો ધણી. કળાઈ બધી આવડે ને રાજા રાજકુમાર હતા ને, બધી કળા લાકડા હું કામ લેવી, રોટલી લાડ દાળ પાણી કરી આમ કર, બરાબર હું બનાવતા આમ ખૂબ જાણ ને ખબર ખાવા છે. તો નાખ્યા નો દાલ માં નાખે વગારે નામ ઉઠા. એ ભાઈ મરીને લક્ષ્મણ ગયા નરકે, હે સીતાજી ગયા સ્વર્ગમાં, રામ ગયા મોક્ષ. હવ ના પરિણામે હવ છું, એમાં કોઈને લેવા દેવા. રામચંદ્ર મોક્ષ પધાર્યા, સીતાજી અત્યારે સ્વર્ગમાં છે, 12મા દેવલોકમાં છે. ત્યારે લક્ષ્મણ નરકમાં છે. સીતાજી ને એમ છે, અરે મારા ધીર આવા હતા, મારી સેવા કરતા, હર હર નરક ત્યાં લેવા ગયા. ઉપડે જેનો લોચા, જેનો પારા નું હરણ્યો પારો જુદો પડી જાય ને, એમાં લેવા ગયા. આમ કટ કર, એ રે તમે ત્યાં પાછા જાઓ, અમારા પારો ઉડી છે ને નરક માં આવ્યા, એ તમે નહીં મુકાવી શકો. અત્યારે નરક માં છે, સીતાજી સ્વર્ગ માં છે, નહીં મુકાવી શકો. જાઓ, તમારી તો દયા છે, પણ અમારા પાપ ના ઉદય માં તમે શું કરો. હજ લાખો અબજો અબજો વર્ષ, અસંખ્ય બધ વર્ષ નરક માં હડશે હડે. અત્યારે નર્ક માં પોખા હું કઈ, હું એની વાત આવે તા, લક્ષ્મણ ની વાત આવે છે કે નહીં. વાસુદેવ હતા, મરી નરકે જાય, નિયાણ કરા હોય, એ બધા પૂર્વે નિયાણા કર્યા હોય. આ રામચંદ્ર હગા ભાઈ જેની સેવા હું કરે, પોતે મોક્ષ પધાર્યા. સીતાજી સ્વર્ગ જેના જેના જેવા ભાવ કર્યા, એ સ્વતંત્ર કોઈને લેવા દેવા. જાણો એ નાનો ભાઈ હતો, મોટો ભાઈ નાના ને બહુ રોગ થયો, પછી મોટો ભાઈ ની સેવા કરીને ઈંડા ખવડાવ્યા, ઈંડાન ખવડાવ્યા, મરીને ગયો. ઓલો નારકી થયો મોટો, ઓલો થયો પરમાધામી નાનો, આવ્યો મારવા નર્કમાં. અરે ભાઈ, પણ મેં તારા હાટું કે મેં કોની થયું મારા હાટું થયો, સમજાણો. નાના ભાઈ ના રોગ ને માટે એને પૂછ્યા વિના ખાનગી ઈંડા ને ફરવાનું. દાદર કે ખબર, મેં તો શું બોલ્યું છે, માસ માખણ હારી ભેગું બીજો આપજો થોડો થોડો ઈંડા નો રસો. ઓલો મરી અંદર નરકે ગયો, ઓલો મોટો ભાઈ સેવા કરી, ઓલો મરી પરમાધામ થયો, મરતા કરી પરિણામ કઈ થયું, ક્યાં આવા રોગ ના પરમાધામ. ઓલા નારકી ને મારવા આવે, માર પસાર પૈસા પણ તારા છે, તારા તો આપણે ક્યાં, આપણે એક છીએ કે મોરબી માં આવ્યો ને આટલા વર્ષ થી, એ હાથમાં એટલો છે. ભાઈ તું તારા દ્રેન ને નજર કરીને ભાઈ એમ કે
તારું દ્રવ્ય પડ્યું છે પ્રભુ, વસ્તુ છે ને ભાઈ, એ આનંદ ને જ્ઞાન ના ભંડાર થી ભરેલો, એની તો નજર કર, એને તો વિશ્વાસ કર કે હું આત્મા છું, શાંત ને આનંદ છું, આ પર પદાર્થ ને સાથે મારે કઈ સંબંધ. એને કોઈ બી પણ ઊંધાઈ ઊંધાઈ છોડી નહીં, હવળાઈ કરી નહીં, બહાર માં માની લીધું, કઈ કઈ નીતિ ને કઈ નૈતિક કર્તવ્ય, કઈ લોકો ની સેવા, કાં તો કઈ દયાદાન ની વૃત્તિ ને ક્રિયા, ને કઈ કયું છે, ઓહો આપણે તો બહુ કયું, હવે જાઓ નર કરવા, ભૂલ માં કીધી ને હું બધા કરતો હતા, હવે સમજાણું કઈ કે છે, અપને કર્મ અનુસાર આયુ કે અંત મેં દેવ ગત્યા થી હાલ જાય, કોઈ દેવ માં જાય, અરે દીકરો દેવ માં જાય, બાપ નર્ક માં જાય, હરિકુમાર આમ કેવું માત બેને પ્રેમ, અભયકુમાર બહુ બુદ્ધિ વાળો હતો, બહુ બુદ્ધિ નથી તમારે લખન ચોપડામાં, અભયકુમાર ની બુદ્ધિ હજુ બહુ બુદ્ધિ વાળા, પિતાજી ને આમ ચેષ્ટા જાણી લે, કૃષ્ણ શોક માં હોય તો ઓલામાં ચેષ્ટા કેમ, પિતાજી શું છે, કેવા જેવી વાત હું કહો બાપુજી, હું એનો ખુલાસો કરી દઈશ, ભાઈ તારા થી મારે ખાનગી શું હોય, વાત કરે એવડો મરી નરકે ગયો, હાય હાય ચોરાસી હજાર વર્ષ ની થી નર્ક માં છે, ત્યાં શનિ રાજા બરાબર પેલી નર્ક માં છે, આ નર્ક છે ત્યાં, થોડા થોડી દો હજાર વર્ષ ની થી આ 84,000 છે, હવે કુમાર સ્વર્ગ માં ગયા, નું કરવું આમાં કે છે, એક જણો કે મારા નું સાંભળે ને આપણે વેપાર ના વેપાર તેમ જણ કે ધંધા કોણ કરી શકે, તું તું કરે છે લાઈક મારે બરાબર, ધંધો તો એને કારણે હાલે, જડ ને કારણે, હું તારે થી હાલતો છીએ, એ લંબાઈ ચોપડી બપડી હાથ નું ગુલાબભાઈ કરતો છીએ, બિલકુલ નહીં, ચોપડી જડ છે, જડ ની પર્યાય છે, રચાય છે, આત્મા કરે એને, ધૂળ મેં બુદ્ધિ આ રહી, ચોપડી ના રહી, બુદ્ધિ કરી ગઈ ને, લખાણ એને કારણે જડ ને કારણે, પરમાણુ બીજારી હરની વ્યાખ્યા શું, જડ ના પરમાણુ ની એ અવસ્થા ને કાળે થી અવસ્થા થાય, મૂંઢ માને કે મારે લઈને, હા એ મહાભ્રમણા અસત ની છે, પણ એ તો એનો ભાવ, ન્યા અંદર પરમાણુ ની અવસ્થા થવાની હોય એમ થાય, જડ ની અવસ્થા શું આત્માની છે, હા તમામ થઈ જવા, લખો ભાઈ શિયાળો હોય ને હરખાઈ નો લખ્યા આવે, એ કલમ પણ આમ તો લેતા આત્મા નો અધિકાર નથી, આંગળી આમ હાલે આત્મા ના અધિકાર નથી, જડ ની અવસ્થા છે, આત્મા તો જ્ઞાન કરે કે અભિમાન કરે કે મેં કર્યું, બીજું કઈ છે નહીં, એ બધી વાતો, એ બધું વાતો બધા ઘણા સમજવા, એના બધા ઉગડે ઉઘડી બધા સમજવા જેવા હોય, સમજાણો કાય, અરે સ ને પર બાપા, તું ને પર કોણ છે એની તને ખબર, પરની ચીજો એને કારણે આવીને ઉભી રહી, એને કારણે પૂરી મુદતે ચાલી જશે, બાયડી મરીને સ્વર્ગમાં જાય, ધણી મરીને નર્કમાં જાય, આમાં કોનું કરવું, સમજાણું કાય, ધણી ના પરિણામ ભૂંડા હોય નર્કમાં જાય, ભાઈજી ના પરિણામ ઠીક હોય સ્વર્ગમાં જાય, એમાં સંબંધ શું લેવાન દેવા, બરાબર છે આ વાત, તને બાપુ તારું પરથી જુદા પણ તને ભાસતું નથી, અને તારાથી એ જુદા એમ તને ભાસતું નથી, છે તેમ ભાસતું નથી, જુદા છે તેને તને જુદા ભાસતા નથી, હવે તને સુખ સુખનું કારણ થાય છે રીતે, સમજાણું કાય, કીધું નતો ફકીર રે કે અમારી આખી નૂરજહાન
તે જતો ન રાણી નું જહાંગીર બેઠો તો ફકીર ને સાંભળ્યું છે કે એની રાણી બહુ રૂપાળી છે, બારણા બારણા બંધ છે બંગલા નાથી, અને કઈક લબ્ધી હોય કોક ને તે અંદર થી ગીર્યો બેઠા હતા બાજુ રાણી ના રાજા બહુ રૂપાળી હતી. નૂર જહાન જગત નું તૂર તેજ બધું ત્યાં એના એક એક અવયવ નામ નમણાય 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 એનું નામ રૂપ, બીજું હું રૂપ હતું આ અવયવ ને આ બધા આ એક એક તેરવું ને એક એક આ ને એક એક કઈ તો એમ દેખાવ બહુ સાંભળી નું રૂપ જેવો બેઠો આમ જોયું આમ બેઠી બેઠા ને તું સાઈ એમ કેમ કે જાઉં કે મેં સાંભળ્યું તો તારી રાણી બહુ રૂપાળી છે, પણ મને લાગી નઈ સાહેબ અમારી દ્રષ્ટિએ રૂપાળી તમારી દ્રષ્ટિએ નહી, અમારી જાંગી ની દ્રષ્ટિએ એને જોવો તે દ્રષ્ટિ ક્યાંથી લાવવી કે તારી પ્રેમ ની દ્રષ્ટિ જુઓ તો તેના રૂપ દેખાશે, તમારે પ્રેમ નથી ને તમે એ દ્રષ્ટિ જુઓ તો રૂપ નહીં દેખાય, એમ ઊંધી દ્રષ્ટિએ દેખાય એના મારા માને છે, અવળી દ્રષ્ટિએ જોય તો તે તારા છે. જે છે એ ચલા જાય હે ભદ્ર, જબ યહ વાત હૈ તબ હિતરૂપ સે સમજે હુઈ, હિતરૂપ સમજે ને અમારા હિતરૂપ ના છે બધા બાયડી છોકરા, હા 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 શું અમારા હેતુ બાપા બીજા ની બાયડી છે પણ મારી દીધી તમને ખબર ન પડે મૂળ મફત નો હતો ગાંડા હતો એ મૂળ માં એમ નથી સાંભળ ને મૂર્ખ નો મોટો પીંડો કર્યો ભેગો કે છે જે વાત હિત રૂપ છે સમજે સર્વથા અને સ્વભાવ વાળે સર્વથા અને સ્વભાવ વાળી સ્ત્રી આદિ મેં ભી તેરી આત્મા વાત બુદ્ધિ કેસી, અરે યદિ શરીર આદિ પદાર્થ તુમ્હારે સ્વરૂપ હોતે હૈ તો તુમ્હારે તદોષ રહેતે હૈ અવસ્થાંતરો કો કેસે પ્રાપ્ત હો જાતે હૈ, જો તેરા હોય તેરી હયાતી મેં એની અવસ્થાંતર થઈને ચાલ્યા જાય છે એમ કેમ બને, સમજાણું કાંઈ તારા હોય તો તારું રહેવાથી છતાં તું બેઠો છતાં એવા સંતરે ને હાલ્યા જાય છે, તારા હોય કેમ આમ ફેરફાર થાય ધ્યાન નથી થતું તને કે તમારે તદવસ રહેતે હોય તમારી હૈયાતી રહેતે એમ કે છે અવસ્થાંતરો કો કેસે પ્રાપ્ત હો જાતે હૈ, બેઠો હોય ને રોગ માં હડે ઈ બેઠી હોય ને આ રોગ માં હડે હું કર પણ હવે યદિ એ તુમારે સ્વરૂપ નહીં અપિતુ તુમારે હોતે પ્રયોગ કે વિના તારા વેપાર વિના ઈ જહાં ચાહે જૈસે ચલે જાતે હૈ, તેરી મરજી વિના જાય એની ઈચ્છા ને જ્યાં કર્મ જે પ્રમાણે ચાલ્યા જાય છે તારા પ્રયોગ થી જાય છે તારી ઈચ્છા થી જાય ત્યાં સેના માની બેઠો તું, મોહની પિસાદ કે આવેશ કો દૂર હટા ઠીક ઠીક દેખની ચેષ્ટા કરજો ભાઈ, મોની ની પિસાદ ભૂતડા ને છોડ અને તું ને પરબે જુદે જુદા એને ઠીક ઠીક દેખવાની દ્રષ્ટિ કર, તો તને વિવેક થાય ને તો તને ભાન થાય તો તને દુઃખ મટે ને સુખ, હા